नमस्कार विद्यार्थी मित्रों, हवे आजना वीडियो में अपने धोरण 9 विषय गणित प्रकरण नंबर 4 स्वाध्याय 4.3 में थोड़ा आगे बढ़िए दाखला नंबर 7 तरफ जुए। दाखला नंबर 7 शू कहे? आपो दाखला नंबर 7 एवो है कि धोरण 9 की बे विद्यार्थिनी यामिनी और फातिमाए भूकंपग्रस्त लोग प्रधानमंत्री राहत फंड में संयुक्त रीते रूपया 100 फाड़ो आप। अपने जाए मित्रों के आ प्रकार की कुदरती आपत्तिओ अवारनवार अपना देश में आती रहती हो जरे जरे आ कुदरती आपत्ति आती हो तेरे अपने लोग आ रीते विद्यार्थी आपे एम वाली आ रीते सरकार ने सहकार आपे आर्थिक सहयोग आपे त्यार पछी केटलीक सेवाभावी संस्थाओ पण समाजनी मदद माटे आगळ आवे छे। हमणां ज्यारे कोरोना काळ चालतो हतो तो ए दरमियान घणी समाजसेवी संस्थाओ अन्न क्षेत्रो पण चलाव्या छे तो केटलाकने आर्थिक सहयोग पण आप्यो छे। तो आवी अनेक रीते आपणे सरकारने प्रधानमंत्री राहत फंड छे, मुख्यमंत्री राहत फंड छे, एमां आ रीते आपणे आर्थिक सहयोग आपता होईए छे। आ एक एम एक नानकडुं उदाहरण एक दाखला स्वरूपे आपणे आपेलुं छे। तो यामिनी और फातिमाए भूकंपग्रस्त लोगों प्रधानमंत्री राहत फंड में संयुक्त रीते रूपया 100 फाड़ो आप। यामिनी और फातिमा बने भेगा थे संयुक्त रीते रूपया 100 फाड़ो आप। आ माहिती आधारित द्विचल सुरेख समीकरण लखो। तो जुए आप सौथी पहला तो द्विचल सुरेख समीकरण लखीए और त्यार पछी एवं कहते कि आ समीकरण आधारित आलेख दौरो। तो लखीए कि धारो कि यामिनी नो फाड़ो रूपया एक्स छे अने फातिमा एनो फाड़ो छे ए रूपया वाय छे। बन्ने केटलो आप्यो छे के संयुक्त रीते रूपया 100 तो के माटे बन्ने नो संयुक्त फाड़ो रूपया 100 छे। मार्टिन जगह हवे कर दईए तो के हवे बन्ने नो संयुक्त फाड़ो रूपया 100 छे। बन्ने नो संयुक्त फाड़ो रूपया 100 एटले के यामिनी ना एक्स रूपया छे अने फातिमा ना रूपया वाय छे। बन्ने भेगा करिए तो केटला थाय छे के रूपया 100 तो के माटे एक्स एटले के यामिनी नो फाड़ो वत्ता वाय एटले फातिमा नो फाड़ो आ बन्ने भेगा करिए तो केटला थाय तो के रूपया 100। आ आप द्विचल सुरेख समीकरण आ गयु। आने प्रमाणित स्वरूप में अपने फेरवीए तो कि पहला एक्स वालू पद पची वाय वालू पद पची अचल पद सामे छे आ बाजू लई आओ तो कि माइनस 100 बराबर 0 आ रीते पण आपणे लखी शकीए बराबर। तो कि जे मागेल समीकरण छे हवे शुं करवानुं छे? तो आगळनो मुद्दो कि आ समीकरण आधारित आलेख दोरो। तो आलेख दौरवा माटे आपणे y ने सूत्र करता बनावीए तो के हवे y बराबर आमांथी y बराबर लईए तो के y बराबर x ने सामे लई जईए तो शुं थशे तो के 100 माइनस x। अहींथी जो लईए आ समीकरण मांथी के y बराबर 100 x ने आ बाजू लईए तो के माइनस 100 तो हवे y बराबर 100 शुं करीशुं आलेख दौरवा माटे? द्विचल सुरेख समीकरण अपनी पास है एनो आलेख केवी रीते दौरवानो फरीथी याद करी लईए तो कि आलेख दौरवा माटे आपणे शुं जोईए कि ओछा में ओछा बे भिन्न बिंदु ओछा में ओछा बे भिन्न बिंदु आपणे लईए छीए कि आपणे लईए छीए 3 केम वधारे चोकसाई माटे बराबर। तो आपणे बे के 3 भिन्न बिंदुओ लईए अहीं आगळ आपणे बे ज भिन्न बिंदुओ लईए बराबर। तो कि बे भिन्न बिंदुओ लईए अने एना आधारे ए बे भिन्न बिंदુઓને માંથી પસાર થતી રેખા દોરીએ જે રેખા આવે એ આપણી આ સમીકરણ રજૂ કરશે। હવે બે ભિન્ન બિંદુઓ કેવી રીતે શોધવાના? તો કે y ને સૂત્ર કરતા બનાવો, એક નાનકડું કોષ્ટક બનાવો। તો કોષ્ટક બનાવી દીધું, એક નાનકડું કોષ્ટક બનાવી દીધું જ્યાં આપણે x અને y લખીએ છીએ। x ની બે ભિન્ન કિંમતો લઈએ અને y ની બે ભિન્ન કિંમતો શોધીએ। તો x ની બે ભિન્ન કિંમતો લઈએ તો કે પહેલા હું x ની કિંમત 0 લઉં છું, x ની કિંમત 0 લઉં છું, x ની કિંમત 0 લઉં તો કે y બરાબર કેટલા? તો કે y બરાબર 100। હવે સરળતા ખાતર
સરળતા ખાતરનો એક્સ ની કિંમત 100 લઉં છું, એક્સ ની કિંમત 100 લઉં તો કે 100 માઇનસ 100 તો કે વાય ની કિંમત કેટલી થશે, તો કે 0 બરાબર. સંયુક્ત રીતે રૂપિયા 100 ફાળો આપે છે. આના આધારે આપણે સમજવું હોય તો પણ સમજી શકીએ કે એક્સ એટલે શું, તો કે એક્સ એટલે યામિની નો ફાળો. યામિની નો જો 0 રૂપિયા ફાળો હોય તો કે 100 રૂપિયા ફાળો કોનો થશે, કે ફાતિમા નો. એ જ રીતે યામિની 100 રૂપિયા ફાળો આપે તો કે ફાતિમા નો ફાળો કેટલો થશે, તો કે 0 રૂપિયા. બંનેનો ભેગો થઈ અને 100 રૂપિયા ફાળો છે, બંનેનો ભેગો થઈને 100 રૂપિયા ફાળો છે. આ બંનેનો ભેગો થઈને 100 રૂપિયા છે. એકને એક એક પણ રૂપિયો નથી આપતી તો બીજી જે આપે છે એના 100 રૂપિયા છે. એ રીતે આપણે સમજી શકીએ. હવે આનો આલેખ દોરીએ તો આલેખ ખૂબ સરળ છે. એક્સ અને વાય ની કિંમતો છે, ધન છે, એટલે આપણે ઋણ દિશામાં આપણે વિચાર નથી કરતા. અહીંયા આગળ આપણો એક્સ ધનયામ, આ એક્સ ઋણયામ, આ વાય ધન અને આ બાજુ વાય ઋણ એટલે કે વાય ડેશ, આ આપણું ઉગમ બિંદુ. હવે કે હવે હું 0 અને 100 જ બતાવવા છે મારે, તો સીધે સીધું લઉં તો કે આ મારા 25, 50, 75 અને 100. એક સેન્ટીમીટર બરાબર 25 એકમ લઉં છું બરાબર. એ જ રીતે અહીં આગળ એક સેન્ટીમીટર બરાબર 25 એકમ, તો કે 25, 50, 75 અને 100, તો કે 25, 50, 75 અને 100. મારે વધારે માં વધારે 100 સુધી જોઈએ છે એક્સ અને વાય બંને પર. આગળ વધીશું તો શું આવશે, 125. અહીંયા આગળ વધીશું તો શું આવશે, તો કે 125. હવે શું કરવાનું, તો બિંદુ શોધી કાઢો. તો એક્સ ની કિંમત 0 હોય ત્યારે વાય ની કિંમત 100, તો એક્સ ની કિંમત 0 અહીંયા આગળ આવશે, વાય ની કિંમત 100 કેટલે આટલી, તો આપણો બિંદુ કયો આવશે, તો કે આ બિંદુ. આ બિંદુને એક્સ એમ કહ્યું કે એક્સ એમ 0 અને વાય એમ કેટલો છે, કે વાય એમ 100. એ જ રીતે બીજું બિંદુ લઈએ આપણે, આ બિંદુ, તો એક્સ એમ 100 અને વાય એમ 0, એક્સ એમ 100 અને વાય એમ 0, એટલે કે વાય એમ 0 આટલે આવશે, તો આપણું બિંદુ કયું થશે, આ, તો કે એનો એક્સ એમ આપણો કેટલો આવશે, કે એક્સ એમ 100 અને વાય એમ કેટલો છે, કે વાય એમ 0 છે, વાય એમ કેટલો છે 0, તો આપણે બે બિંદુ આવશે. આ બંને બિંદુમાંથી પસાર થતી એક રેખા દોરી લઈએ આપણે, આ બંને બિંદુમાંથી પસાર થતી એક રેખા દોરી દઈએ, એ રેખા શું બતાવશે આપણને, તો કે આ જે રેખા છે એ રેખા શું દર્શાવશે, તો કે એક્સ પ્લસ વાય માઇનસ 100 બરાબર 0, એટલે કે આ દ્વિચોસરેખ સમીકરણ છે એનો આપણને શું દર્શાવે છે, આલેખ દર્શાવે છે. તો કે આ સમીકરણ આધારિત આલેખ દોરો, તો આપણે 0 100, એટલે કે 0 100 અને 100 0 100 0, આ બે બિંદુઓમાંથી પસાર થતી એક રેખા દોરી અને આ રીતે ખૂબ સરળતાથી એનો આલેખ દર્શાવી શકીએ છીએ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર 8 ઉપર જોઈએ શું કહે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણો જે 8મો પ્રશ્ન છે, 8મો પ્રશ્ન શું કહે છે, તો 8મો પ્રશ્ન મેં ટૂંકમાં થોડુંક લખ્યું છે બરાબર. પાઠ્યપુસ્તકમાં જોશો તો પાઠ્યપુસ્તકમાં વિગતવાર પ્રશ્ન થોડોક લાંબો લખેલો છે, પ્રશ્ન જેને આપણો પ્રશ્ન થોડોક અઘરો લાગશે, પણ પ્રશ્ન ખૂબ સરળ છે. આપણે જાણીએ છીએ કે યુરોપિયન જે કન્ટ્રીઝ છે એ યુરોપિયન દેશોમાં, કેનેડા અને બધા દેશોમાં બરાબર છે, ફેરનહીટ અને આપણે એ જે ત્યાં તાપમાન માપીએ છીએ ફેરનહીટમાં માપીએ છીએ. આપણા દેશમાં જે તાપમાન માપીએ છીએ એ ડિગ્રી સેલ્સિયસમાં માપીએ છીએ, ત્યાં ડિગ્રી ફેરનહીટમાં મપાય છે. તો ડિગ્રી ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ આ બંને વચ્ચેનો સંબંધ દર્શાવતું એક આપણને સમીકરણ આપેલું છે બરાબર, કે બંને વચ્ચેનો સંબંધ દર્શાવશે ડિગ્રી ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ. એટલે કે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું એક શબ્દ આપેલો છે. અહીંયા આગળ તમે પાઠ્યપુસ્તકમાં જોશો તો સુરેખ સમીકરણ, કેવું સમીકરણ છે, સુરેખ સમીકરણ આપણને એક આપેલું છે. હવે પહેલાં તો આ સમીકરણ સમજી લઈએ કે આ ડિગ્રી ફેરનહીટ છે, એટલે કે ફેરનહીટ બરાબર 9/5 × 80 એટલે કે ડિગ્રી સેલ્સિયસ વત્તા 32. તો અહીંયા આગળ આપણી પાસે 9/5 એ અચળ સંખ્યા છે, 32 એ અચળ સંખ્યા છે, તો એફ અને સી છે એ ચલિત સંખ્યા છે. તાપમાન જે છે ડિગ્રી સેલ્સિયસ, શિયાળામાં નીચું જાય ઉનાળામાં ઊંચું આવે,
બરાબર, તો કે આ સી છે બરાબર એ ચલિત સંખ્યા છે, એ જ રીતે એફ છે એ પણ ચલિત સંખ્યા છે. એટલે કે એફ અને સી આપણા ચલ છે, એફ અને સી કેવા છે, ચલ છે. એટલે આ બંને ચલ છે અને બંનેની ઘાત કેવી શક્ય એક, તો બે ચલ વાળું સમીકરણ એટલે કે દ્વિચલ, બંનેની ઘાત એક છે એટલે કે સુરેખ. તો આપણે લખ્યું કે સુરેખ સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ છે. કેવું છે, તો કે ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ છે. એટલે આવું એક સમીકરણ આપણને આપેલું છે, એફ અને સી લખ્યા છે, એટલે આપણને થોડુંક એવું લાગે, બાકી એને જો એક્સ અને વાયમાં પણ કન્વર્ટ કરી દઈએ તો પાછું આપણું સમીકરણ આપણા માટે ખૂબ સરળ થઈ જાય. જોઈએ આગળનો પ્રશ્ન શું કહે છે. તો આવો એક સંબંધ આપેલો છે, હવે શું કરવાનું છે, તો કે એક્સ અક્ષ ઉપર સેલ્સિયસ અને વાય અક્ષ ઉપર ફેરનહીટ લઈ આલેખ દોરો. તો કે આ સમીકરણનો આપણે આલેખ દોરવાનો છે. આલેખ કેવી રીતે દોરવાનો, આગળના દાખલામાં પણ આપણે જોયું, એ અગાઉ પણ ઘણી વખત જોયું છે કે આલેખ કેવી રીતે દોરવાનો. આલેખ દોરવા માટે ઓછામાં ઓછા ત્રણ ભિન્ન બિંદુઓ, આમ તો ઓછામાં ઓછા બે જોઈએ પણ આપણે ત્રણ લઈએ છીએ, ઓછામાં ઓછા બે કે ત્રણ ભિન્ન બિંદુઓ લો. તો એમાં એક ચલની કિંમત ના આધારે બીજા ચલની કિંમત શોધી અને આપણે નાનકડું કોષ્ટક બનાવીએ છીએ અને ત્રણ બે કે ત્રણ ભિન્ન બિંદુઓ શોધીએ છીએ. એ બિંદુઓને આપણે યામાક્ષો એટલે કે યામ સમતલમાં આપણે દર્શાવીએ છીએ. એ દર્શાવીને એમાંથી પસાર થતી એક રેખા દોરો, એ રેખા એટલે કે આ આપણું સમીકરણ દર્શાવે છે. ત્યાર પછી એટલે પહેલું કામ આપણે એ કરવાનું છે. ત્યાર પછી શું છે કે જો તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ હોય તો કે ફેરનહીટમાં કેટલા, ખાલી જગ્યા ફેરનહીટ કેટલા થશે. કે તાપમાન 30 ડિગ્રી એટલે સીની કિંમત 30 હોય તો એફની કિંમત કેટલી. એ જ રીતે તાપમાન 95 ડિગ્રી ફેરનહીટ હોય તો કે સેલ્સિયસ કેટલા, કે એફની કિંમત જો 95 હોય તો સીની કિંમત કેટલી. તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ હોય તો ફેરનહીટ કેટલા, કે સીની કિંમત 0 હોય ત્યારે એફ કેટલા અને એફની કિંમત 0 હોય ત્યારે સી કેટલા, એ આપણે શોધવાના છે. અને ફેરનહીટ અને સેલ્સિયસ સંખ્યાત્મક રીતે સમાન હોય, એવું પૂછે છે આપણે કે ફેરનહીટ અને સેલ્સિયસ સંખ્યાત્મક રીતે સમાન હોય, તો આપણે એ ચેક કરીએ બંને ફેરનહીટ અને સેલ્સિયસ બંને સંખ્યાની દ્રષ્ટિએ સમાન હોય. તો કે હા, હવે હા તો કે એની કિંમત શોધો, કે એ પણ આપણે શોધીશું. આ જે આલેખ દોરીએ એ આલેખના આધારે આ બાકીના જે ચાર પ્રશ્નો છે એ બાકીના ચાર પ્રશ્નોનો આપણે આલેખના આધારે પણ જવાબ આપી શકીએ અને આ સૂત્રનો ઉપયોગ કરીને પણ આ ચારે ચારનો જવાબ આપી શકીએ. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને ચારે ચારનો જવાબ આપીશું, કારણ કે આલેખના આધારે જો આ ચારે ચારનો આપણે જવાબ આપવો હોય તો આલેખ ખૂબ ચોકસાઈથી દોરવો પડે. આલેખ ખૂબ ચોકસાઈથી દોરવો પડે, એમાં સામાન્ય પણ એમાં આગુ પાછું ચાલે નહીં. એટલે આપણે આજે છે ચારે પ્રશ્નોનો જવાબ આપણે શું કહેવાય કે ગણતરી કરીને આપીશું. ત્યાર પછી તમારે શું કરવાનું છે પણ સમજી લેજો, કે તમારે એ જે આલેખ છે એ આલેખ આપણે આલેખ પેપરમાં બતાવ દોરવાનો છે. આલેખ આલેખ પેપરમાં દોરી અને આલેખના આધારે આપણા જે જવાબો સૂત્રના આધારે જે જવાબો શોધેલા છે એ અને આલેખ પેપરમાં જે જવાબો મળશે એ બંને ચેક કરવા કે સરખા છે કે અલગ અલગ છે, તો એ પણ આપણે ચેક કરવાના છે. બરાબર, તો જોઈએ આપણે પહેલા તો ફેરનહીટ અને સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ. એફ બરાબર 9/5 × C/32. પહેલો પ્રશ્ન આપણો એ છે કે એક્સ અક્ષ પર સેલ્સિયસ અને વાય અક્ષ પર ફેરનહીટ લઈ આલેખ દોરો. શરૂઆત કરીએ તો કે અહીં એફ બરાબર 9/5 × C/32 આવું આપેલું છે. એક્સ અક્ષ પર સેલ્સિયસ એટલે કે આ જે છે બરાબર, એની જગ્યાએ આપણે એક્સ લઈ લઈએ દાખલા તરીકે અને વાય એક્સ ઉપર ફેરનહીટ એટલે એફની જગ્યાએ વાય લઈ લઈએ, તો આપણું સમીકરણ સરળ થઈ જાય. શું થશે, તો આપણું સમીકરણ જો આવું કરીએ તો આપણું સમીકરણ શું થશે, તો અહીં સરળતા ખાતર બરાબર એફ બરાબર વાય અને સી બરાબર એક્સ મૂકતા આવું જો મૂકી દઈએ તો આપણી પાસે કયું સમીકરણ આવશે, તો કે વાય બરાબર 9/5 y = 9/5 × c. સી એટલે કેટલા લેવાના, તો કે x = 32. હવે આપણને સરળ લાગે છે, બે આવું સમીકરણ તો આપણે જાણીએ છીએ અને આનો આલેખ કેવી રીતે દોરવાનો એ પણ આપણને ખબર છે, વાયમાં સૂત્ર કરતા બનાવેલું જ છે. તો આના આધારે આપણે આલેખ દોરવાનો પ્રયત્ન કરીએ, તો બે કે ત્રણ નાની નાની કિંમતો આપણે જોઈ લઈએ અથવા તો પછી જે આવતી હોય એ કિંમતો જોઈએ. તો એક્સ અને વાય, એક્સની કિંમત 0 લઈએ
એક્સ ની કિંમત શૂન્ય લઈએ તો વાય ની કિંમત શું આવશે? તો એક્સ ની કિંમત શૂન્ય મૂકી દઈએ તો શૂન્ય ગુણ્યા કોઈ પણ સંખ્યા હોય તો આખું આ શૂન્ય થઈ જશે. તો કે વાય બરાબર કેટલા આવશે? તો કે 32. કેમ કે આ ઝીરો થઈ ગયું, તો ઝીરો વત્તા 32 એટલે 32. તો કે વાય બરાબર કેટલા આવશે આપણી પાસે? 32. ત્યાર પછી હવે એક્સ ની કિંમત કઈ લઈએ? તો મોટે ભાગે આપણે અહીં શૂન્ય લીધું, પછી એક લઈએ, પછી બે લઈએ, આવું કરીએ છીએ. અહીં થોડુંક ધ્યાન રાખીશું આપણે, થોડોક ફેરફાર કરીએ છીએ. કેમ ફેરફાર કરીએ છીએ? તો અહીં છેદમાં 5 છે, છેદમાં 5 એટલે એને દૂર કરવા માટે હું અહીં આગળ 5 કે અથવા તો 5 ના ગુણક વાળી સંખ્યા લઉં તો આ 5 દૂર થઈ જાય મારા, બરાબર. એટલે આ હું એક્સ ની કિંમત કેટલી લઉં છું? તો એક્સ ની કિંમત હું હવે 5 લઉં છું. એક્સ ની કિંમત 5 લઉં તો અહીં 5 આવી ગયા, છેદમાં 5 છે, અહીં ગુણાકારમાં 5 છે, તો 5 અને 5 ઉડી ગયા, કેટલા વધ્યા? 9. 32 વત્તા 9 કેટલા થશે? તો કે 41. 32 અને 9 કેટલા થશે? 41. ફરીથી પાછી 5 ના ગુણકમાં સંખ્યા લો, 5 ના ગુણકમાં સંખ્યા લો શું? 10. તો 5 ના ગુણકમાં 10 લો. તો કે 10 ગુણાકારમાં છે, 5 ભાગાકારમાં છે, તો 2 ભાગ, કારણ કે 5 દુ 10, બરાબર. અહીં 2 વધ્યા, અહીં 9 છે, તો 9 ગુણ્યા 2 18. આ ગણતરી આપણે સાઈડમાં પણ કરી શકીએ, મારી પાસે જગ્યા મર્યાદિત છે એટલે હું તમને ઓરલી બતાવું છું, બરાબર. કે 10 ભાગ્યા 5 એટલે 2 આવશે, 2 ગુણ્યા 9 એટલે 18. 18 વત્તા 32 કેટલા થશે? તો કે 32 અને 8, 50 ને 10, સોરી 32 ને 8, 40 ને 10, 50. એટલે કે 32 વત્તા 18 કેટલા થશે? 50. તો અહીં મારી પાસે કેટલા આવશે? 50. હજુ આગળ આપણે એક બિંદુ શોધી શકીએ. એક્સ ની કિંમત -10 લો, તો અહીં -10 લો તો શું થશે? તો કે એક્સ બરાબર -10. કે -10 ભાગ્યા 5, બરાબર. -10 ભાગ્યા 5 તો કેટલા વધશે? -2. -2 ગુણ્યા 9 એટલે કે -18, બરાબર. 32 અને -18, 32 માંથી -18 જાય, જે જવાબ આવે ત્યાં મૂકો, આપણે કરતા નથી, બરાબર. આટલે છટકી જોઈએ કે 3 બિંદુ આપણી પાસે આવી ગયા છે. તો આ રીતે ત્રીજું બિંદુ લેવું હોય તો પણ લઈ શકાય. તો 3 બિંદુઓ, એકનો એક્સ એમ 0 અને વાય એમ 32, બીજાનો એક્સ એમ 5 અને વાય એમ 41, ત્રીજાનો એક્સ એમ 10 અને વાય એમ 50. આવા 3 બિંદુઓ આવ્યા છે. આપણે આલેખ કેવી રીતે દોરીશું? તો આલેખ તમારે જે કરવાનું છે ધ્યાન રાખજો, બરાબર. કે આલેખ આપણે આ જે રેખા છે એ તમારી પાસે આલેખ પેપર હોય તો હવે આલેખ પેપર લઈ લો. આલેખ પેપરમાં બરાબર મધ્યમાં તમને આલેખ પેપરમાં આ રીતે આલેખ પેપર છે તમારી પાસે, તો આ રીતે તમને 1-1 સેન્ટીમીટરના અંતરે રેખાઓ આપેલી છે, ઊભી અને આ રીતે આડી રેખાઓ આપેલી છે આલેખ પેપરમાં, બરાબર છે. આપણે શું કરવાનું છે? અહીં બરાબર મધ્યમાં, બરાબર મધ્યમાં આપણે એક રેખા લેવાની, એને આપણે એક્સ, સોરી વાય એક્સ કહીશું, એટલે કે આપણો વાય ડેશ અને આપણો વાય. એ જ રીતે અહીં બરાબર મધ્યમાં આલેખ પેપરમાં, અહીં બરાબર મધ્યમાં આપણે એક્સ અક્ષ લઈશું, એટલે કે આ આપણો એક્સ અને આ આપણો એક્સ ડેશ, બરાબર છે. આવું આપણે આલેખ પેપરમાં કરીશું. આલેખ પેપર લઈને આ રીતે દોરો, બરાબર. પછી હું આ પછી પિક કરું છું, પહેલાં તમને બતાવી દઉં શું કરવાનું છે. અહીં આગળ 1 સેન્ટીમીટર છે, તો 1 સેન્ટીમીટર 10 એકમ લો. અહીં આગળ બીજા સેન્ટીમીટરે 20, ત્રીજાએ 30, એમ કરીને છેક સુધી લખી નાખો. આ બાજુ માઇનસ, એ રીતે છેક સુધી લખી નાખો. ઉપર, એટલે કે ઉપર અહીં આગળ 1 સેન્ટીમીટર એટલે કે 10 ડિગ્રી ફેરનહીટ, કારણ કે વાય એક્સ ઉપર ફેરનહીટ છે, એટલે કે 10 ડિગ્રી ફેરનહીટ, બરાબર. 20 ડિગ્રી 30 ડિગ્રી 40 50 60, નીચે -10 -20 -30 -40, આમ છેક સુધી લખી નાખો. તો આ રીતે આપણે લખી નાખવાનું છે, બરાબર. અહીં આપણે જોઈએ, રફલી થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. તો આ એક્સ અક્ષ, એક્સ ડેશ, અહીં મારી પાસે ઉગમ બિંદુ છે ઓ. હવે તો એક્સમાં 0 થી 10 સુધી જવાનું છે. હું 10, 20, 30, 40, 50 આ રીતે લખું છું, એટલે કે 10 20
30, 40, 50 એમ આગળ આપણે આ લેખમાં જ્યાં સુધી જવા તો ત્યાં સુધી જવાનો પ્રયત્ન કરવાનો, બરાબર. કારણ કે અહીંયા આગળ આપણે જે જોવાનું છે 55 ડિગ્રી ફેરનહીટ જોવાનું છે, એટલે વાય એક્સ ઉપર છેક 95 સુધી જવું પડશે, એટલે 100 સુધી તમારે લખવા પડશે વાય એક્સ ઉપર, બરાબર છે. તો એ આપણે ઉપર અને નીચે એવરેજ 100 સુધી તો આપણે લખીશું, જે આવતું હોય ત્યાં 100 સુધી લખીશું. એટલે આપણે કદાચ આ જે બાકીના જે ચાર પ્રશ્નો છે એના આલેખ પરથી જવાબ આપવા હોય તો પણ આપણે સરળતાથી આપી શકીએ. એ જ રીતે અહીંયા આગળ -10, -20, -30, -40. અહીંયા આગળ 10, 20, 30, 40 અને 50. અહીં આગળ -10, -20, -30, -40 અને -50. તો આ રીતે આપણે આલેખ પેપર ઉપર છેક સુધી બતાવીશું. 1 સેન્ટીમીટર બરાબર 10 ડિગ્રી સેલ્સિયસ એકમ માપ લઈશું, એ જ રીતે એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર, એ જ રીતે 1 સેન્ટીમીટર બરાબર 10 ડિગ્રી ફેરનહીટ માપ લઈશું અને એ પ્રમાણે આખે આખો આલેખ આપણે આલેખ પેપર ઉપર દોરીશું. ત્યાર પછી હવે જોઈએ તો આપણો આલેખ થઈ ગયો. એક્સ અક્ષ ઉપર 0, તો વાય બરાબર કેટલા છે? કે વાય બરાબર 32. તો કે એક્સ અક્ષ ઉપર એક્સની કિંમત 0 હોય ત્યારે વાયની કિંમત કેટલી છે? તો કે આ 30, અને ઉપર આપણે 32 છે એટલે અહીં આગળ 30 પછી આપણે 2 લીટી આગળ વધવાની, 1 અને 2. તો કે આટલે કોઈક જગ્યાએ આવે, કેટલે આવશે? આટલે કોઈક જગ્યાએ બિંદુ આવશે, બરાબર છે. અહીં લખી નાખીશું આપણે શું છે, તો કે ડિગ્રી સેલ્સિયસ છે આ દિશામાં, અને અહીંયા આગળ આપણી પાસે શું છે, તો કે ડિગ્રી ફેરનહીટ છે આ દિશામાં, બરાબર. તો આપણું પહેલા માટે બિંદુ આવશે, ત્યાર પછી 5 એકમ હોય એક્સની કિંમત, એક્સ એમ 5 હોય ત્યારે વાય એમ 41, એક્સ એમ 5 એટલે ક્યાં આવશે? તો કે બરાબર 0 અને 10 ની વચ્ચે, બરાબર. તો એક્સ એકમ 5 હોય ત્યારે વાય એકમ કેટલો છે? 41. તો કે 40 ની પણ માત્ર 1 લીટી આગળ વધવાનું થાય, તો ક્યાં આગળ? અહીં આગળ, બરાબર. આપણું 10 થયું, આપણું 10 થયું, બરાબર છે. તો એની બરાબર મધ્યમાં, એટલે કે આટલે કોઈ જગ્યાએ આવશે બીજું બિંદુ આપણું, બરાબર. ત્યાર પછી કે વાય એકમ, એક્સ એકમ 10 હોય ત્યારે વાયની કિંમત 50, એટલે કે એક્સની કિંમત 10 હોય ત્યારે વાયની કિંમત 50, એટલે કે આટલે કોઈક જગ્યાએ આવશે. આપણને આ રીતે 3 બિંદુઓ મળશે, ત્રણેયમાંથી પસાર થતી આપણે એક રેખા દોરી દઈએ, ત્રણેયમાંથી પસાર થતી એક રેખા દોરી દઈએ. બને એટલી સીધી દોરવાનો પ્રયત્ન કરવાનો. આ જે રેખા આવી, પહેલું બિંદુ આપણું આ છે, આ એટલે કયું બિંદુ છે આપણું? તો કે આ બિંદુ આપણું 0 અને 32. ત્યાર પછી બીજું બિંદુ 41, એટલે કે આ બિંદુ હતું, બરાબર. આ બિંદુ કયું છે? કે એના એમ છે 5 અને 41. અને ત્રીજું બિંદુ આપણું આ છે, બરાબર, 10 અને 50 વાળું. તો એના આમ કયા છે? કે 10 અને 50. આ શેનું સમીકરણ છે? કે વાય બરાબર 9/5, 9/5 સી વત્તા 32, અથવા તો એફ બરાબર 9/5 અહીં આગળ એક્સ, બરાબર છે. વાય બરાબર 9/5 એક્સ વત્તા 32 એનો આલેખ દર્શાવતું, બરાબર છે. આ સમીકરણનો આલેખ દર્શાવતી આ રેખા છે, બરાબર છે. એનો આલેખ આવી ગયો, એટલે પહેલાં આપણે, બરાબર, આલેખ દોરવાની જે વાત હતી એ આલેખ આવી ગયો. એ આનો આલેખ કહીએ તો પણ અને આનો આલેખ કહીએ તો પણ, બરાબર છે. તો આલેખ આવી ગયો. હવે તો કે હવે શું કરવાનું છે? તો કે હવે આપણે બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો આ 5 પ્રશ્નો છે, એના જવાબ આપવાના છે. 5 પ્રશ્નો જવાબ જો આલેખ પેપર ઉપર આપણે, આલેખ મેં જે તમને વાત કરી એ પ્રમાણે આખે આખો આલેખ દોરીએ આપણે, તો ખૂબ સરળતાથી. જો તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય તો ફેરનહીટ કેટલું? તો તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ, સેન્ટીગ્રેડ ક્યાં બતાવે છે? અહીંયા આગળ, અહીં 30 ડિગ્રી છે,
35 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન હોય ત્યારે ફેરનહીટ કેટલું? તો ફેરનહીટ શોધવા માટે અહીંથી સીધે સીધા આપણે ઉપર જતા રહેવાનું, અહીંથી સીધે સીધા ઉપર જતા રહેવાનું. આ આલેખ ની ઉપર જે જગ્યાએ, આ લેખ ઉપર જે જગ્યાએ ટૂંકમાં આમ કરીને આપણે જઈએ અને જે જગ્યાએ આવે છે ત્યાંથી સીધા એફ ઉપર આવે, કેટલું છે એ જોઈ લો. એ જે માપ આવ્યું એ આપણું ડિગ્રી ફેરનહીટ થશે. એ શું થશે? ડિગ્રી ફેરનહીટ. પણ આ આપણું ચોક્કસ ક્યારે મળશે? અહીંથી આમ જઈશું તો ચોક્કસ ક્યારે મળશે? આલેખ આપણો ચોક્કસ દોરેલો હશે તો બરાબર સ્કેલમાં પ્રમાણે સહેજ પણ આગું પાછું ન હોય, બરાબર એ રીતે જો આલેખ દોરેલો હશે તો અહીંથી આપણને સીધે સીધું અહીંયા આગળ તમને ડિગ્રી ફેરનહીટ 30 ડિગ્રી સેલ્સિયસ હોય તો એ બધે ફેરનહીટ કેટલું, તો અહીંથી સીધે ઉપર જતા રહો. જે જગ્યાએ આલેખ આવે છે હું થોડુંક સરળતા ખાતર આ કાઢી નાખું અને અહીંથી આ આલેખને હું આગળ લંબાવું છું. તો તમે જોશો તો આ લેખ મારો થોડુંક ત્રાસો જાય છે નીચે, બરાબર છે? જયારે આપણે આ લેખ દોરતા હોય ત્યારે જે ત્રાસો આલેખ ચાલશે નહીં, માહિતી આપણી ખોટી આવે, બરાબર? એટલે બરાબર ધ્યાન આપણે આ લેખ એકદમ સીધો આવે એટલે ફૂટપટ્ટીનો બરાબર ઉપયોગ કરવાનો. ફરીથી અહીંથી 30 ડિગ્રીથી આમ ઉપર જતા જાઓ, આ જે રેખા આવે એ રેખા પર જાઓ તો અહીંયા આગળ આ બિંદુ આવ્યું. આ બિંદુમાંથી હવે સીધા વાયક્ષ ઉપર આવો. તો વાયક્ષ ઉપર આવો તો વાયક્ષ ઉપર આપણે ક્યાં આવીએ છીએ? તો વાયક્ષ ઉપર આપણે આ જગ્યાએ ધારો કે આવીએ છીએ. તો આ જે બિંદુ આવ્યું એ બિંદુ શું બતાવે છે? કે આ અક્ષ ઉપર આપણે ડિગ્રી ફેરનહીટ બતાવે છે. તો ડિગ્રી ફેરનહીટ આપણું કેટલું છે એ સીધા અક્ષ ઉપરથી આપણે શોધી શકીએ. એ જ રીતે જો તાપમાન 55 ડિગ્રી ફેરનહીટ હોય તો સેલ્સિયસ કેટલું? તો અહીં તમારે જુઓ ને કે અહીં 55 ડિગ્રી ફેરનહીટ ક્યાં છે? 50 થી 60 70 80 90 અને 95 આટલે કોઈ જગ્યા આવે છે, બરાબર? તો 55 ડિગ્રી ફેરનહીટ છે, તો 55 ડિગ્રી ફેરનહીટ છે તો અહીં આગળ 55 ડિગ્રી ફેરનહીટ છે. તો ત્યાંથી આમ આવો, અહીંથી સીધે સીધા નીચે આવો, નીચે આવો તો શું આવે છે? એક્સ અક્ષ ઉપર જોઈ લો, એ આપણું ડિગ્રી સેલ્સિયસ થયું. એ આપણું શું થયું? ડિગ્રી સેલ્સિયસ. એ જ રીતે જો તાપમાન 0 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય, એટલે કે તાપમાન 0 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય તો ફેરનહીટ કેટલું? એટલે કે તાપમાન 0 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય તો ફેરનહીટ કેટલું? તો કે 32. એ તો આપણે આલેખ ઉપર સ્પષ્ટ દેખાય જ છે અને આપણે બિંદુ લીધેલું છે કે 0 હોય એક્સની કિંમત તો વાયની કિંમત કેટલી છે? 32. તો કે આ 32 તો આપણું છે જ, બરાબર. અને જો તાપમાન 0 ડિગ્રી સેન્ટી ફેરનહીટ હોય, એટલે કે તાપમાન 0 ડિગ્રી ફેરનહીટ એટલે કે વાયની કિંમત 0 હોય, એટલે કે અહીં આગળ હોય, બરાબર, તો એક્સની કિંમત કેટલી છે? એક્સની કિંમત આ બાજુ કંઈક આવે છે. કેટલી આવે છે જુઓ તો 20 અને 10 ની વચ્ચે આવે છે, 15 અને 20 ની વચ્ચે. આ બરાબર 15 છે, 15 અને 20 ની વચ્ચે આવે છે, એટલે અહીં આગળ કંઈક આ ડિગ્રી સેલ્સિયસ આવશે, બરાબર છે? એટલે એ જે કિંમત આવે એ આપણે લખવાની થાય, બરાબર છે? ત્યાર પછી ફેરનહીટ અને સેલ્સિયસ સંખ્યા પ્રમાણે સમાન હોય, તો કે હા સમાન હોય. તો જો હા તો કેટલા? તો તમે જોશો તો અહીં આગળ આપણો આ 40 છે, બરાબર છે? અને અહીં જો આલેખ પ્રોપર દોર્યો તો અહીં આગળથી આમ જઈશું તો એ પણ કેટલો આવશે? 40 આવશે. તો -40 એ બંનેની કિંમત સરખી થશે. -40 આ બિંદુએ એક્સએમ જે કિંમત છે એ જ કિંમત વાયએમની આવશે, બરાબર? તો અહીંથી આપણે એ રીતે આગળ વધીશું, બરાબર. જોઈએ આલેખ આપણો થોડોક વધારે ચોકસાઈથી દોરેલો હોય તો આ બિંદુ આપણને બહુ સ્પષ્ટ રીતે મળે. આ જે બિંદુ આવ્યું એ બિંદુએ એક્સ એમની કિંમત અને વાય એમની કિંમત બંને સરખી થાય, -40 અને -40, બરાબર? તો કે જો હા તો શોધો, તો કેટલી કે -40 કરીશ. કહેવાનો મતલબ કે આ ચારે ચાર પ્રશ્નોના જવાબ, આ ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે આલેખ ઉપરથી પણ આપી શકીએ. આપણે શું કરીશું, આ તમારા આલેખ પરથી ચેક કરી લેવાનું. આ ચારે પ્રશ્નોના જવાબ આપણે શોધીએ છીએ, સમીકરણનો ઉપયોગ કરીને આપણે ચારે પ્રશ્નોના જવાબ શોધીએ છીએ. પણ તમારે શું કરવાનું કે આલેખ ઉપરથી એ જવાબ સાચો છે ખોટો, અથવા તો તમારો આલેખ સાચો છે ખોટો, એ આપણે ચેક કરી લેવાનું કે આલેખ આપણે ચોક્કસ દોર્યો છે કે કેમ, બરાબર. જોઈએ હવે પ્રશ્ન નંબર 2 તરફ આગળ વધીએ. આલેખ ઉપરથી તો આપણે જોઈ લીધું કે આના જવાબો કેવી રીતે મેળવાય. હવે આમાં 2નો જવાબ શોધીએ. શું કહે છે? જો તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય તો ફેરનહીટમાં કેટલું? તો કે હવે સી બરાબર 30 લેતો, સી બરાબર 30 લેતો એફ બરાબર કેટલા છે? તો કે 9/5. સી ની કિંમત કેટલી લેવાની છે આપણે? 30 લેવાની છે વત્તા 32. તો કે આ જે છે
बराबर भाग चार से छ पंचाणु तीस बराबर तो के एफ बराबर नौ छक तो के नौ छक चौपन वत्ता बत्रीस चौपन वत्ता बत्रीस के चार ने बे छ पांच ने त्रण आठ तो के एफ की किमत कितनी आयासी आर पी तीज जुए तो तीजा में शू कहे तापमान पंचाणु डिग्री फेरेनहाइट हो एफ की किमत आपी से अपने पंचाणु आपने शू शोधवा सी तो समीकरण में एफ बराबर नौ भाग्या पांच गुण्या सी वत्ता बत्रीस एम एफ की किमत मूकी दी है तो कि पंचाणु बराबर नौ भाग्या पांच गुण्या सी वत्ता बत्रीस बत्रीस ने आ बाजू लाव तो कि पंचाणु माइनस बत्रीस बराबर नौ भाग्या पांच गुण्या सी पंचाणु मे बत्रीस जाए तो पांच मे बे जैसे के तो के त्रण नौ मे पांच जाए कि नौ मे त्रण जाए के बदे छ डायरेक्ट खबर ना पड़े तो आम कर नाखवा पंचाणु माइनस बत्रीस पांच मे बे जाए त्रण वे नौ मे त्रण जाए छे तो के त्रेसठ बराबर नौ भाग्या पांच पांच ने सामे लई जाओ तो के गुणाकार में जैसे नौ ने सामे लई जाओ तो के भागाकार में जैसे बराबर सी माटे सी बराबर नौ सत्ता तेसठ अने सात पंचु पांत्रीस तो के सी बराबर कितना आवशे तो के पांत्रीस आवशे आपणो त्रीजा प्रश्न जवाब थयो खूब सरल छे मित्रों आलेख पण जोयो आपणे पहेलो पहेलो आलेख जोयो ए पण खूब सरल हतो त्यार पछी बीजो जोयो ए पण बे स्टेप नो छे त्रीजो छे एमां पण मात्र थोड़ी गणतरी आपणी थाय छे बाकी ए पण खूब सरल छे बराबर हवे चौथा तरफ आगळ वधीए चौथो शू कह तो के जो तापमान जीरो डिग्री हो तापमान जीरो डिग्री सेंटीग्रेड एट सी बराबर जीरो तो के एफ बराबर कितला तो के एफ की किमत नौ भाग्या पांच गुण्या सी वत्ता बत्रीस एफ की किमत सी की किमत जीरो तो आखू पद जीरो थी जैसे तो नौ भाग्या पांच सी की किमत जीरो मूकी दू वत्ता बत्रीस आखू पद जीरो थे एफ की किमत कितनी आवशे तो के बत्रीस आवशे त्यार पछी एमन एमा जोड़े बीजू से जो तापमान जीरो डिग्री फेरेनहाइट हो तो सेल्सियस कितला हवे एफ बराबर जीरो हो तो सी कितला ए आपणे शोधवू छे तो एफ बराबर सूत्र मूकी दो नौ भाग्या पांच गुण्या सी वत्ता बत्रीस एफ की किमत कितनी लेवानी हवे आपणे जीरो तो के नौ भाग्या पांच गुण्या सी वत्ता बत्रीस बत्रीस ने सामे लई जाओ तो कितला थशे तो के माइनस बत्रीस बराबर नौ भाग्या पांच गुण्या सी पांच ने सामे लई जाओ पांच भागाकार में से सामे लई जाशे तो क्या थशे तो के गुणाकार में जशे छेद में नौ गुणाकार में से सामे लई जाशे क्या जशे भागाकार में बराबर सामे शू वच्चे मात्र सी तो के सी बराबर बत्रीस गुण्या पांच फरी थी खबर ना पड़े तो जुई लेवानू बराबर तो के पांच दू दस नी शून वधी पड़ी एक पात्री पंदर ने एक सोल तो के एक सौ साठ भाग्या नौ पण केवा तो के माइनस तो सी बराबर एक सौ साठ भाग्या नौ करो बराबर तो नव एका नव नौ दू अठार वधी जशे तो के नव एका नव बराबर भागाकार करी लईए जोई लईए बराबर नौ एका नौ सोल छे बराबर सात वधे तो सित्तेर नौ सत्ता तेसठ बराबर अथवा तो अहीं करी लईए आपणे तो के नौ एका नौ नौ ने सात सोल उपरथी तारी शून्य बराबर नौ सत्ता तेसठ कितला वधशे तो के सात हवे उपरथी कशु उतरेवुं नथी जीरो उतारो तो दशांश चिन्ह मूको ने जीरो उतारो तो फरीथी नौ सत्ता तेसठ सात बराबर तो आ रीते सात सात चालू रहेशे तो अहीं आगे केटला आवशे तो के माइनस सत्तर पॉइंट सित्योतेर छेल्लो आंकड़ो सात छे आगळ लई लईए तो शुं थशे सत्तर पॉइंट आठ तो आ आपणो चौथो प्रश्न थयो अने छेल्ले पांचमो प्रश्न शुं आवशे तो ए पण जोई लईए खूब झड़पथी फरीथी मित्रो चौथो प्रश्न जोई लेजो तापमान सी की किमत शून्य हो तो एफ की किमत कितनी तो सी की किमत शून्य तो एफ बत्रीस आया
હવે એફ 32 છે તો સી કેટલા, તો એફની કિંમત શૂન્ય મૂકી દો, સાદરૂપ આપો તો સી કેટલા આવે છે, -17.8. પેલો આલેખ યાદ કરો કે આવતું હતું 15 અને 20 ની વચ્ચે, જયારે આપણી જોડે એફ ની કિંમત શૂન્ય હતી ત્યારે સી કેટલો આવતો હતો, તો આ રીતે આપણે આમ કોઈ જગ્યાએ આવતું હતું બરાબર આમ, અને આ કઈ જગ્યાએ આવતું હતું, આ તો કે બરાબર 15 અને 20 ની વચ્ચે કોઈ જગ્યાએ આવતું હતું, 20 ની નજીક, એટલે કેટલી કિંમત હતી, -17.8 બરાબર. તો આલેખ પરથી પણ આપણે સીધે સીધું શોધી શકીએ. પાંચમો પ્રશ્ન જોઈએ. તો પાંચમો પ્રશ્ન શું કહે છે આપણો, ફેરનહીટ અને સેલ્સિયસ સંખ્યાત્મકની સમાન હોય, તો કે હા, જો હા તો શોધો. કે હવે એફ બરાબર સી લેતા ફેરનહીટ અને સેલ્સિયસ બંને સંખ્યાત્મક સમાન છે, તો આપણે એફ અને સી બંને સરખા લઈ લઈએ, તો એફ બરાબર 9/5 × સી +32 માં એફ બરાબર સી મૂકતા શું થશે, તો એફ ની જગ્યાએ સી મૂકી દઈએ, તો સી બરાબર 9/5 × સી +32. શું કર્યું, એફ અને સી બંને સરખા છે, તો કે એફ ની જગ્યાએ આપણે સી મૂકી દીધા બરાબર છે. હવે 32 ને આ બાજુ લાવો, અથવા તો આ જે છે પદ એને આ બાજુ લાવો, તો સી -9/5 × સી +32. 5 ને ગુણી કાઢો, તો કે 5c - 9c/5 = 32. 5c - 5 ને સામે લઈ જાઓ અને આ 5c માંથી 9c જાય બરાબર, કેટલા વધશે, તો કે -4c = 32×5 બરાબર, એટલે કે 32×5 એમ જ લખીએ આપણે, સી બરાબર -32×5/4. આપણે એટલા માટે ગુણાકાર નથી કરતા કારણ કે ભાગ ચાલે છે, 8 × 32, તો કે સી બરાબર કેટલા, કે -8×5 કેટલા થશે, 40. અને માટે એફ બરાબર સી બંને કિંમતો સરખી ક્યારે થશે, તો કે -40 એ બંને કિંમતો સરખી થશે. અને એટલા માટે આપણે જે આલેખ દર્શાવ્યો હતો એ આલેખમાં અહીંયા આગળ આ એક્સ ની કિંમત -40 હતી અને વાય ની કિંમત પણ -40 હતી, એવું આ બિંદુ હતું કે જ્યાં એક્સ ની કિંમત પણ -40 અને વાય ની કિંમત પણ કેવી થતી હતી, -40 થતી. તો આલેખ ઉપરથી પણ આનો આપણે જવાબ શોધી શકીએ છીએ. આ તમામે તમામ, ફરીથી કહું છું મિત્રો, આ તમામે તમામ બીજો ત્રીજો ચોથો અને પાંચમો આપણે ગણતરી કરીને તમને બતાવ્યા છે. આ ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે આલેખ પરથી પણ આપી શકીએ, માત્ર શરત એટલી કે એ આલેખ આપણો ચોક્કસ હોવો જોઈએ. ક્લિયર? તો અહીંયા આગળ આપણો આઠમો દાખલો પૂરો થાય છે અને એની સાથે સ્વાધ્યાય 4.3 પણ પૂરું થાય છે. આગળ વધીએ 4.4 તરફ. મિત્રો, આપણે આજે આલેખ દર્શાવેલ છે, આપણે આલેખ દોરવાનો ડિગ્રી સેલ્સિયસ, અહીં તમે જોશો કે આલેખ દોરેલો છે, આપણે ડિગ્રી ફેરનહીટ લીધેલ છે, આપણે સ્કેલ માપ જોઈશું તો ડિગ્રી 1 સેન્ટીમીટર બરાબર 10 ડિગ્રી સેલ્સિયસ અને 1 સેન્ટીમીટર બરાબર 10 ડિગ્રી ફેરનહીટ લીધેલ છે. વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આગળ તમે જોશો આલેખમાં તો ચારેક બિંદુ આપણે દર્શાવ્યા છે. આ રીતે આપણે ચોકસાઈથી આલેખ દોરીશું અને આલેખ પત્રમાં આ રીતે બિંદુઓ દર્શાવીશું, તો બાકીના જે આપણા 4 પ્રશ્નો છે, બીજો ત્રીજો ચોથો અને પાંચમો, એનો આલેખ પત્ર ઉપરથી પણ આપણે જવાબ આપી શકીશું. તો આ રીતે આપણે આલેખ દોરીશું. આ સાથે વિડીયો પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.